गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आपणे गया सेशनमां वैश्विकीकरण अने वैश्विकीकरणनी प्रक्रिया विषे समझाई गई थी। फरी एक वार वैश्विकीकरण एटले एनी व्याख्या हूँ तमने कही जाऊँ के देशना अर्थतंत्र ने विश्वना अर्थतंत्र साथे वधुमां वधु साकळवानी प्रक्रिया, बराबर, जेमां देशो भारत दुनियाना देशों साथे आर्थिक संबंधों वधारे, जेम के चीज वस्तुओं मूड़ी मानव संसाधन टेक्नोलॉजी कुदरती साधनों नाणकीय साधनों वेपार क्षेत्र देश अर्थतंत्र में राज्य मुकेला अंकुशों क्रमशः नाबूद करवा, आम आर्थिक आत्मनिर्भरता माटे आ एक प्रकार की खुली आर्थिक नीति अपनावी, बराबर, जे कई गवर्मेंट तरफ की सरकार तरफ अंकुशों था ये दूर करीने विश्वना अन्य देशों साथे वधुमां वधु नजीक जवानी प्रक्रिया वेपार अर्थे, बराबर, अने जे कई राज्य मुकेला अंकुशो हता ए अंकुशो दूर करवा। आगळ लईए आपणे भारत में वैश्विकीकरणनी प्रक्रिया। तो भारत में वैश्विकीकरणनी प्रक्रियानी अंदर कई कई बाबतों पर भारते भार मूक्यो, तो आंतरराष्ट्रीय नाणा भंडोळे तेना वधारे पड़ता देवानी छे दबायेला विकसता देशों ने 1991 में तेमनी संरक्षणात्मक आर्थिक नीतो बदलवानी फरज पाड़ी, अने भारते पण देशना उद्योगों ने रक्षण आपनारी आर्थिक नीतिओमांथी मुक्त आंतरराष्ट्रीय वेपार ने प्रोत्साहक नीतिओ स्वीकारी अने भारत वैश्विकीकरणनी प्रक्रिया भारत में शुरू थई। एनी अंदर कया पगला लेवामां आव्या, बराबर, आंतरराष्ट्रीय नाणा भंडोरे जे विकसित देशो हता एने मतलब में आर्थिक देवानी छे दबायेला ए लोकोने फरज पाड़वामां आवी, ए फरजना भाग रूपे, बराबर, वैश्विकीकरणनी प्रक्रिया शुरू थई अने भारते एमां कया पगला लीधा। तो के पहेलुं तो के आयात निकास परवाना नीति हळवी करवामां आवी। आयात निकास करवा माटे गवर्मेंट तरफथी जे परवाना मतलब में स्वीकृति रजिस्ट्रेशन करावी पड़ती थी तेना नियंत्रणों जे कायदाओ हता ए हळवा करवामां आव्या, बराबर। बीजू 1995 में भारत विश्व व्यापार संस्था एटले के WTO वर्ल्ड ट्रेड ऑर्गेनाइजेशन सभ्य बन्या। MCQ में पूछाय के वर्ल्ड ट्रेड ऑर्गेनाइजेशन सभ्य भारत क्यारे बन्यु, 1995 में सभ्य बन्यु, एटले सभ्य बन्यु एटले शुं, तो एना नियमोनुं पालन करवुं, बराबर, एटले के WTO वर्ल्ड ट्रेड ऑर्गेनाइजेशन विश्व व्यापार संस्थाना जे कई नियमों छे ए नियमों फॉलो करवा पड़े भारते सभ्य बन्यु। आगळ लईए आपणे तो देशना अर्थतंत्रमां सीधा विदेशी मूडीरोकाणने क्षेत्रवार एटले के क्षेत्रवाइज, बराबर, पछी तबक्कावार, बराबर, वधु ने वधु मुक्त बनावायुं, एटले के जे सीधा विदेशी मूडीरोकाणने पहेला तो अमुक क्षेत्रों पूरतुं मर्यादित हतुं, पछी तबक्कावार वधु ने वधु मुक्त बनाव्युं FDI फॉरेन इन्वेस्टमेंट इन इंडिया विदेशी मूडीरोकाण। આગળ ભારતીય ઉદ્યોગકારો રોકાણકારોના અન્ય દેશો સાથેના આર્થિક વ્યવહારોમાં વધુ મોકળાશ આપવામાં આવી। ભારતીય ઉદ્યોગકારો છે, રોકાણકારો છે, એ અન્ય દેશો સાથેના એમના જે આર્થિક વ્યવહારો હતા આર્થિક વ્યવહારોને વધુમાં વધુ મોકળાશ આપવામાં આવી, એટલે કે જે કંઈ નિયંત્રણો હતા એ નિયંત્રણોને છૂટછાટ આપવામાં આવી। આગળ લઈએ તો દેશના અને વિદેશના ઉત્પાદકો વેપારીઓ રોકાણકર્તાઓ માટે પણ રાજ્ય નીતિગત અને નીતિગત રીતે તટસ્થ બન્યું, એટલે કે ઘરેલું ઉદ્યોગોને એટલે કે વપરાશી ઉદ્યોગોને વધુ રક્ષણ આપવાની નીતિમાં ફેરફાર કરવામાં આવ્યો, એટલે કે જે નાના પાયાના ઉદ્યોગોની અંદર જે વપરાશી ઉદ્યોગો હતા એની જે અમુક ચીજ વસ્તુનું ઉત્પાદન એ જ ઉદ્યોગો કરે એટલે એ રક્ષણ હતું એ રક્ષણ આપવાની નીતિમાં પણ ફેરફાર કરવામાં। આગળ લઈએ અન્ય દેશો સાથેના સાંસ્કૃતિક સામાજિક આદાન પ્રદાન પણ સરળ બન્યું, એટલે કે સાંસ્કૃતિક વારસો આપણો કેવો છે સામાજિક એ બધું આદાન પ્રદાન આ ટેકનોલોજી અને આ વૈશ્વિકીકરણના થકી સરળ બન્યા। આગળ આપણે લઈએ તો ભારતમાં વિદેશી મૂડીરોકાણ, ભારતમાં વિદેશી મૂડીરોકાણ એટલે કે ફોરેન ઇન્વેસ્ટમેન્ટ ઇન ઇન્ડિયા, તો વૈશ્વિકીકરણની પ્રક્રિયાની અંદર આ વિદેશી મૂડીરોકાણ એક અગત્યનું પગલું ગણાય। ભારતની નિયંત્રિત અર્થવ્યવસ્થામાં આપણે આપણો ભારત આઝાદ થયો પછી જ્યારે આપણે 1951 જે આપણા
આર્થિક સુધારો પહેલાં કર્યા, પહેલાં આર્થિક સુધારા 1951ના, પછી 1991, તે અર્થવ્યવસ્થામાં રાજ્યના જે આપણે રાજ્યના દેશની નાણાકીય જરૂરિયાતો જેવી કે ઉદ્યોગોની સ્થાપના માટે, મૂડીરોકાણ માટે, ચીજવસ્તુઓ સેવાઓને ટેકનોલોજી માટે, બરાબર, આ જે યોજનાઓ ઘડવામાં આવી એની અંદર દરેક યોજનાની અંદર કંઈ ને કંઈ છૂટછાટોને નિયંત્રણ આવતા, એ બધા નિયંત્રણ અર્થવ્યવસ્થા નાણાકીય જરૂરિયાતો જે કે ઉદ્યોગની સ્થાપના માટે, ચીજવસ્તુઓ માટે, ટેકનોલોજીની આયાત માટે વિદેશી હુડિયામણની આપણને જરૂર પડે, તો એ વિદેશી સંસ્થાઓ કે વ્યક્તિઓ પાસેથી મદદ લેતી એ વિદેશી રોકાણ પર નિયંત્રણો હતા, બરાબર. તો એ 1991 પછી રાજ્ય આર્થિક કાયદાઓમાં ફેરફાર કરીને વિદેશી વ્યક્તિ કે સંસ્થાઓનું સીધું જ મૂડીરોકાણ આપણા ભારતમાં થાય એ પ્રમાણેની છૂટછાટો આપવામાં આવી. આગળ આપણે લઈએ તો આ વિદેશી મૂડી હુડિયામણની જરૂરિયાતો માટે વિદેશી મૂડીરોકાણ જોવું પડે તો વિદેશી મૂડીરોકાણના પાછા બે પ્રકારો છે, બરાબર. તો વિદેશી મૂડીરોકાણના કયા બે પ્રકારો? તો પહેલું તો વિદેશી સંસ્થા કે મૂડીરોકાણ FII, કે જ્યારે વિદેશી રોકાણ કરતા વસ્તુ કે સેવાના ઉત્પાદનમાં ફેક્ટરી કે ધંધાની સ્થાપના કરવાને બદલે નાણાં બજાર કે મૂડી બજાર કે શેર બજારમાં શેર કે બોન્ડની ખરીદી કરે અને રોકાણ કરે એને વિદેશી સંસ્થાગત રોકાણ કહીશું. જો પહેલું, બરાબર, કે જ્યારે વિદેશી રોકાણ કરતા વસ્તુ કે સેવાના ઉત્પાદનમાં ફેક્ટરી ધંધાની સ્થાપના કરવાને બદલે શેરોમાં, મૂડી બજારમાં, નાણાં બજારમાં બોન્ડની ખરીદી કરે, શેરની ખરીદી કરે, તેને આપણે વિદેશી સંસ્થાગત રોકાણ કહીશું. આવી કંપનીઓએ વિદેશી સંસ્થાગત રોકાણકર્તા તરીકે રજિસ્ટ્રેશન કરાવવું પડે અને ભારત સરકાર દ્વારા નિર્ધારિત કરેલી માત્રામાં જ આવા રોકાણો કરી શકાય, બરાબર. તો મોટાભાગે આવા રોકાણો વિદેશી બેન્કો, વીમા કંપનીઓ, મ્યુચ્યુઅલ ફંડ વગેરે કંપનીઓ દ્વારા થતા હોય છે. વિદેશી કંપનીઓ જેટલી ઝડપથી શેરબજારમાં નાણું ઠાલવે એટલી જ ઝડપથી પાછું ખેંચી પણ લે. તો આ જે વિદેશી સંસ્થા કે મૂડીરોકાણ છે એ અર્થતંત્રમાં અસ્થિરતાનું જોખમ પણ લાવી શકે, એટલે કે જેટલી ઝડપથી એ શેરબજારમાં કે એમાં નાણું ઠાલવે ખેંચી બી શકે છે, એટલે જોખમ રહેલું છે. બીજું છે પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ. મૂડીરોકાણના પ્રકારોમાં બીજું પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ. વૈશ્વિકીકરણ બાદ ભારતમાં વિદેશી કંપનીઓને ઉત્પાદન તથા વેચાણના ક્ષેત્રોમાં સીધું જ રોકાણ કરવા માટે આ પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ, જે સીધું મૂડીરોકાણ કરે એને આપણે પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ કહીશું. જ્યારે વિદેશી વ્યક્તિ, સંસ્થા કે કંપનીઓ દેશના અર્થતંત્રમાં વસ્તુ કે સેવાના ઉત્પાદન કે વેચાણના ક્ષેત્રોમાં સીધું જ મૂડીરોકાણ કરે છે તેને પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ કહીશું. અહીં કંપની, ફેક્ટરી, ઉદ્યોગ ધંધાની તેઓ પોતે સ્થાપના કરે છે, સીધી ભાગીદારી કરે અને સંચાલન પર કાબૂ મેળવે છે. તો પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણ અને વિદેશી મૂડીરોકાણ, સંસ્થા કે મૂડીરોકાણ એ મૂડીરોકાણના બે પ્રકારો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી. આવનારા સેશનમાં આપણે આગળ જોઈશું. એ ઉપરાંત હું તમને કહી જાઉં, હવે 12માના અને 10માના તો વર્ગો સ્ટાર્ટ થઈ ગયા છે. તમે જો ઓનલાઈન અભ્યાસ કરો છો, સરકાર કોઈ દિવસ તમને હવે આગળ કંઈ પાસ કરી દેવાની નથી એમને, એટલે તમારે લખવાની પ્રેક્ટિસ રાખવાની છે. આજે જે ચલાવી ગઈ તમારે લખવાનું છે. થેન્ક યુ.